વાહ, કેટલો સારો હેર કટ થયો છે. આઈ ડીડ હેર કટ ટુડે. ડીડ હેર કટ? ઇંગ્લિશ પણ કાપી નાખ્યું લાગે છે. મેં કંઈક ખોટું કહ્યું. તું આઈ ડીડ હેર કટ બોલી. સાચું બોલાય આઈ ગોટ અ હેર કટ. ગોટ એટલે હેરકટ મળ્યો? ના રે, એટલે કે તું હેરકટ કરાવી આવી. ઓકે, આઈ ગોટ અ હેરકટ. માય હેયર્સ આર શોર્ટ નાવ. ફરી ખોટું. ઇંગ્લિશમાં હેર હંમેશા સિંગુલર હોય છે, પણ મારી પાસે ઘણા છે ને, એટલે હેયર્સ કહું છું. એટલે પણ નહીં. વન હેયર હોય કે 1000 હેયર્સ, ઇંગ્લિશમાં ફક્ત હેયર જ કહેવાય. બસ એ જ પ્રોબ્લેમ છે. ગુજરાતી લોજિક ઇંગ્લિશમાં ના ચાલે. ઓકે ફાઇન. માય હેયર ઇઝ શોર્ટ નાવ એન્ડ માય હસબન્ડ મેક ફન. ફરી મિસ્ટેક. સાચું ઇંગ્લિશ થાય માય હસબન્ડ મેક્સ ફન ઓફ મી. મિત્રો, ઇંગ્લિશ બોલતી વખતે ભૂલ ના કરશો. કહે એવું આઈ ગોટ અ હેર કટ, આઈ ડીડ એ હેર કટ નહીં. અને યાદ રાખજો, હેર હંમેશા સિંગુલર હોય છે. હવે તારે પણ હેરકટ કરાવવો પડશે. ઇંગ્લિશ તો શીખી લીધી, પણ હેરકટ માટે તૈયાર નથી.